जो શેર કરશે તેનું ભલું કરશે, જો શેર ના કરશે તેનું ભલું કરશે. મારા દાદા મારા આવું મારા બીજો ડોર આવો દાદો બીજો ડોર આવો દાદો એ ત્રણ દાદા સિંહ મારા ત્રણે તમારી સહાયતા હાલશો. ખબની ભલી કરશે જો વાઇસને આગળ તો આગળ વધાવશે. આ ગાડી જો હતી મને માના જે ના કરી દેતી કે નાલું મેં 57,000 લગાડી દેતા તો મેં ના લીધી તો 70,000 કરતો મને ના લીધી તો મને હજે તો મેં રાતે તું ખોર્યા વહેલામાં મારા ફોન આવ્યો કે ભૈયા લઈ જા તો ગાડી નથી તો 1,000 બતાવીને લઈ જા 58,000 મેં લઈ જા કે તો આ ગાડી મેં લઈ આવ્યો તો મેં તું ખોર્યા તું જે મારી પુકાર સમજી તો મને હલડાવી દે દીધો ગાડી તો મારા બકાવે બેસીને તો તું જે પ્રચાર બતાવ્યો તો મેં તુને કહીતી વાઇસ નાખીશ તો આ તુંની વાઇસ છે ભાઈ બંધો ખબને જ કહ્યું કે જો વાઇસને આગળ તો આગળ શેર કરજો. ખબની જ ભલી કરશે એનો પ્રચાર થશે તો ખબર જ એને યાદ કરશે તો ખબની જ ભલી કરશે એટલે યાદ કરીને જોજો સિર્ફ